तुलसी संसार में 5 रत्न है सार, सत्संग और हरि भजन, दया धर्म उपकार। रत्न કેટલા કિંમતી છે અને આવા 5 રત્ન જો આપણા જીવનની અંદર વણાઈ જાય તો આપણું આ જીવન આપણે દીપાવી શકીએ છીએ। અને આ જીવનને દીપાવવા માટે આપણે અધ્યાત્મના તત્વને જાણી ભક્તિના રંગમાં રંગાઈને આપણું જીવન આપણે મહાન બનાવી શકીએ છીએ। અને આદર્શ જીવન બનાવવા માટે જીવનમાં પુરુષાર્થ કરવો પડે છે। એટલે કીધું કે નદીને જો બનવું હોય સાગર તો છલકાઈ જવું પડે, ખારાશમાં ભળી જઈ હરખાઈ જવું પડે। પથ્થરને જો બનવું હોય મૂર્તિ તો કારીગરોના હાથોમાં કોતરાઈ જવું પડે। ચંદ્રને જો બનવું હોય પૂનમનો ચાંદ તો અમાસના અંધકારનો ભોગ બનવું પડે। પાણીને જો બનવું હોય વરસાદ તો વાદળોની અંદર ઘેરાઈ જવું પડે। આ કળીઓ ટમટમી રહી છે, એમને ક્યાં ખબર છે કે કરમાઈ જવું પડે। ગીતા સમજાવવા માટે શ્રી કૃષ્ણને બનવું પડ્યું હતું સારથી। આપણે તો એક તુચ્છ મનુષ્ય છીએ, આપણે પણ કંઈક બનવા માટે કંઈક કરવું પડે। કેટલું સરસ સમજાવ્યું છે। અગર નદીને બનવું હોય સાગર તો એને છલકાઈને ખારાશમાં ભળી જવું પડે છે। અને પથ્થરને જો મૂર્તિ બનવી છે તો હથોડાના ઘા એને સહન કરવા પડે છે, ત્યારે એ મંદિરમાં જઈ અને એ મંદિરની અંદર એની પૂજા થતી હોય છે। એવી રીતે ચંદ્રને બનવું હોય પૂનમનો ચાંદ તો અમાસના અંધકારનો ભોગ બનવું પડે। તો આપણે તો એક મનુષ્ય તુચ્છ છીએ, તો ભગવાન શ્રી કૃષ્ણને પણ જો ગીતા સમજાવવા માટે અર્જુનનું બનવું પડ્યું હતું સારથી। એટલે આપણે પણ આપણા જીવનની અંદર કંઈક બનવા માટે કંઈક સારું આપણે કર્મ કરવું પડે છે, તો આપણું જીવન આપણે ઉત્તમ બનાવી શકીએ છીએ। અને આ ઉત્તમ જીવન બનાવવા માટે સજ્જનો આપણા જીવનની અંદર સત્સંગના વિચારોને જ્યારે આપણે શ્રવણ કરતા રહીએ, સાંભળતા રહીએ તો જ આપણે ઉત્તમ જીવન બનાવી શકીએ। કારણ કે ભગવાનને પણ શું ગમે છે कि करुणा भरी आंखें और श्रद्धा से झुका हुआ सर और सहयोग करते हुए हाथ और सन्मार्ग के ऊपर चलते हुए पांव और सत्य से जुड़ी हुई जीभ ईश्वर को बहुत पसंद है। तो આપણે આપણા જીવનની અંદર ભગવાનના અગર આપણે પ્યારા બનવું છે અને આપણું જીવન આપણે મહાન બનાવવું છે તો એના માટે આપણે સતત આપણા જીવનની અંદર કોઈ એવું કર્મ તો નથી થઈ ગયું, એના માટે આપણે સતર્ક રહેવું પડે છે, તો આપણું જીવન આપણે મહાન બનાવી શકીએ છીએ। એટલે મને એક રામાયણનો પ્રસંગ યાદ આવ્યો કે જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજી ને 14 વર્ષ વનવાસ મળ્યો તો એ વનની અંદર જવા માટે માતા સીતા પણ તૈયાર થયા અને લક્ષ્મણજી પણ તૈયાર થાય છે। તો માતા સુમિત્રાની પાસે આજ્ઞા લેવા માટે જાય છે અને માતા સુમિત્રાને કહે છે કે મને આજ્ઞા આપો, ભગવાન રામની સાથે મારે પણ વનની અંદર જવું છે। તો ત્યારે માતા સુમિત્રા એને કેવું એક મતલબ આદર્શ જીવન જીવવાની એને શિખામણ આપે છે। અને અહીંયા મતલબ તુલસીદાસજી બતાવે છે અવધત જહા રામ નિવાસુ તહી દિવસ જહાં ભાનુ પ્રકાશો જો પેશિયા રામ વન જાહી
અવધ તુમારા કાજ કछु નાહી. માતા સુમિત્રા લક્ષ્મણજીને સમજાવતા કહે છે કે જ્યાં શ્રી રામનો નિવાસ છે ત્યાં જ અયોધ્યા છે, જ્યાં સૂર્યનો પ્રકાશ છે ત્યાં જ દિવસ છે. માટે ભગવાન રામ અને સીતા માતા વનની અંદર જો જતા હોય તો તમારું અયોધ્યાની અંદર કઈ કામ નથી. અને કહે છે આગળ, ગુરુ પિતુ માતુ બંધુ સુર સાઈ સે સકલ પ્રાણ કી નાઈ. રામુ પ્રાણ પ્રિય जीवन जी के स्वार्थ रही सखा सबही के. શું કે છે કે ગુરુ, માતા, પિતા, ભાઈ અને સ્વામી આ બધાની સેવા તમારે પ્રાણ રેડીને પણ કરવાની છે. અને પ્રભુ શ્રી રામ તો તમારા પ્રાણોના પણ પ્રિય છે, હૃદયના જીવન છે અને દરેક ના સ્વાર્થ રહિત એ સખા છે. અને કીધું કે પૂજનીય પ્રિય પરમ જહાતે સબ માની અહીં રામ કે નાતે. અસજીય જાની સંગવન જાહું લેહુ તાત જગ જીવન લાહો. કે સંસારમાં જેટલા પણ પૂજનીય લોકો છે એ શ્રી રામના સંબંધથી જ બધા પ્રિય લોકો છે. એમ જાણીને તું વનની અંદર જા અને જગતમાં જીવન જીવવાનો તું લાભ ઉઠાવ. અને આગળ સમજાવે છે કે રાગુ રોસુ ઈર્ષા મદ મોહ जनी सपने हो इनके बस हो सकल प्रकार विकार बिहाई मन क्रम वचन करहूं सेवकाई. શું કે છે કે જીવનમાં રાગ, રોષ, ઈર્ષા, દ્વેષ, મારું તારું આ બધું તું મતલબ સપનમાં પણ આવવા દેતો નહીં. અને સકલ પ્રકારના દરેક પ્રકારના વિકારોને ત્યાગીને મન, વચન અને કર્મથી તું સેવા કરજે. કેટલું સુંદર આદર્શ જીવન જીવવાની માતા સુમિત્રાએ લક્ષ્મણજીને શીખ આપી. અને આજે આપણે જોઈએ છે તો હરેક ઘરની અંદર જો માતાઓ આવી રીતે પોતાના પુત્રને જો અગર શિખામણ આપે તો આજે જે ઘરની અંદર આપણે જોઈએ છે કે માતા પિતા એટલા મતલબ દુખી થતા હોય એ દુખી એ ન થઈ શકે. પણ આજે તો કેવું મતલબ શિખામણ આપતા હોય, જેવી રીતે એક ઘરની અંદર વહુના હાથમાંથી અગર કાચની બરણી પડી ગઈ, તૂટી ગઈ તો તરત જ સાસુમાં શું કહેશે, તું દેખતી નથી અને તું ભાળતી નથી અને જ્યારથી તું ઘરની અંદર આવી છે ત્યારથી તો મારું ઘર બરબાદ થઈ ગયું છે. પણ એ જ સાસુમાં અગર આટલા જ શબ્દ કે આ કાચની બરણી નીચે પડી તો તને કઈ મતલબ કાચ વાગ્યો તો નથી ને, આવી બરણી તો બીજી પણ આવી જશે. આટલા જ શબ્દ જ અગર બોલે તો કીધું ને માતા મતલબ કૌશલ્યા જેવું જીવન જીવે તો માતા સીતા બની શકે. પણ આજે સંસારની અંદર માનવ આ ઈર્ષા છે, દ્વેષની અંદર એટલો બધો લાગેલો છે. માનવની અંદર એટલી ઈર્ષા, દ્વેષ મતલબ ભરેલી છે. એટલે સંસારમાં આવું જીવન ન જીવવાનું કારણ એક જ છે કે માનવ આજે
જે સત્ય વસ્તુને જાણતો નથી. જીવન કેવું જીવવાનું એ વિચારો સારા આજે જીવનમાં મળતા નથી. એટલે સંસારની અંદર આજે માનવ આવી જિંદગી જીવી રહ્યો છે. જીવન બહુ ઉત્તમ છે. એટલે કીધું ને કે મિલે હુએ સમય કો अच्छा बनाओ, अच्छे समय की राह देखोगे तो पूरा जीवन कम पड़ जाएगा. એટલે જે આપણને અત્યારે સમય મળ્યો છે, જે સમય, એ જ સમયની અંદર આપણે સારું જીવન જીવવાનું છે. જેવી રીતે કે એકવાર એક ગામની અંદર એક સંત પધારે છે. ગામની અંદર આવ્યા, ગામના લોકોને એ કહે છે કે અહીંયા મારે તમારા ગામમાં સત્સંગ ભજન કરવા છે. ગામના લોકોએ હા પાડી દીધી, કઈ વાંધો નહીં. હવે ગામમાં સત્સંગ और ભજન ચાલુ થઈ ગયા. ધીરે ધીરે ઘણા લોકો આવવા લાગ્યા, ભજન સાંભળે, સત્સંગ સાંભળે. એક દિવસ સત્સંગ થઈ ગયો અને બધા લોકો ત્યાંથી ઉઠીને વયા ગયા. એટલે એક ભાઈ સંતની પાસે આવી અને કહેવા લાગ્યા કે મારે તમને કંઈક કહેવું છે. તો ત્યારે સંત કયો, જે કહેવું હોય એ તમે કયો, તમારે જે પ્રશ્ન પૂછવા હોય એ પ્રશ્ન પૂછો. એટલે ભાઈએ કીધું કે મારા ઘરની અંદર બધા અલગ અલગ રીતે રહે છે, કોઈની કોઈ વાત માનતા નથી અને બધા જ અલગ અલગ રહેતા હોય છે. એટલે સંતે કીધું કઈ વાંધો નહીં, કાલે તમે તમારા પૂરા પરિવારને લઈને તમે આવજો. એટલે બીજા દિવસે આખું એનું પરિવાર જાય છે સત્સંગમાં. તો ત્યાં સંત પહેલા ભજન ગાય છે. ભજન ગાયા પછી સંતે સત્સંગ સંભળાવ્યો અને સત્સંગ સંભળાવ્યા બાદ બધા પ્રસાદી લઈ અને પછી બધા વયા જાય છે. પણ જે ભાઈએ એને પ્રશ્ન સંતને પૂછ્યો હતો એનું પરિવાર ત્યાં રોકાઈ ગયું અને બધા ચાલ્યા ગયા. પછી એ ભાઈ કહેવા લાગ્યા કે આ મારું પરિવાર છે, આ મારું પરિવાર બધું અહીંયા બેઠું છે, આ મારું પરિવાર છે. એટલે સંતે કીધું કે આજે તમને ભજન સત્સંગ કેવો લાગ્યો? પરિવારના લોકોને પૂછ્યું. પરિવારના લોકો કહેવા લાગ્યા કે બહુ સરસ ભજનો લાગ્યા, સત્સંગ પણ અમને બહુ સરસ લાગ્યો. કેમ કે અહીંયા જે ભજન ગવાતા હતા એ તબલા, હાર્મોનિયમ, મંજીરા બધા એક તાલની અંદર વાગતા હતા અને ભજન પણ એક તાલની અંદર ગવાતા હતા. એટલે બહુ સરસ ભજન લાગ્યું. એટલું સરસ બધા ભજન ગાતા હતા અને ભજનનો આનંદ જે છે એ આનંદ અનેરો હતો. બહુ મજા આવી. એટલે સંતે કીધું કે બસ આવી જ રીતે જો તબલા, મંજીરા, ઢોલક અને ભજન એ બધા એક તાલની અંદર ગાય છે, એક તાલની અંદર ગાય છે. એટલે કેટલું સરસ વાગે છે અને એમાંથી કેટલું સુંદર સંગીત નીકળે છે. એવી જ રીતે તમે લોકો પણ ઘરની અંદર જે અલગ અલગ રહેતા હોય, અલગ અલગ રીતે પોતાનું કાર્ય કરતા હોય, એકબીજાની સાથે અગર તાલમેલ કરીને રહેતા ન હોય તો તમે અલગ અલગ રહ્યો તો જેવી રીતે તબલા, મંજીરાને અલગ વાગે તો એનો સૂર નીકળે નહીં. એવી રીતે તમે પણ અલગ અલગ રહેશો તો એમાં તમને પણ જીવવાની મજા આવશે નહીં. જેવી રીતે હાર્મોનિયમ, તબલા અને મંજીરા એક સાથે વાગતા હતા, એવી રીતે તમે લોકો પણ ઘરની અંદર એક સાથે રહીને એકતાથી જો અગર જીવન જીવશો તો તમને ઘરની અંદર જીવવાની મજા આવશે. તમારું જીવન, ઘરની અંદર બધાનું જીવન એવું સરસ તમે બનાવશો, એવું સરસ જિંદગી તમે જીવશો. અને આ જ્યારે શબ્દ સંતના જ્યારે સાંભળ્યા એટલે એ લોકો પણ કહેવા લાગ્યા કે હવે આજથી અમે જીવન
આવું જીવશું. અલગ અલગ અમે રહેશું નહીં. એક જ વ્યક્તિની વાત માનીને અમે ઘરની અંદર રહેશું તો અમને જીવન જીવવાની પણ ખૂબ મજા આવશે. કહેવાનો ભાવાર્થ શું છે કે આપણે કીધું ને કે એવું જીવન જો આપણે પણ જીવીશું તો સંસારની અંદર આપણું જીવન મહાન બની જશે. આપણે સુખી થઈ જઈશું. દુઃખનું કારણ એ જ છે કે સંસારમાં બધા અલગ અલગ રીતે પોતપોતાના મતિ પ્રમાણે સંસારની અંદર ચાલતા હોય છે, જેના કારણે સંસારમાં દુઃખી થતા હોય. પણ આપણે એક થઈને જો અગર રહેશું તો અવશ્ય સંસારમાં આપણને સુખ મળશે, શાંતિ મળશે અને શાંતિથી સંસારમાં જીવન જીવીશું. આપણે શાંતિથી જીવન જીવીશું તો બીજાને પણ આપણા થકી પ્રેરણા મળે છે. અને એવું જીવન જીવવા માટે જ્ઞાની સંતો હંમેશના માટે સમજાવતા હોય છે કે એવું જીવન જીવવા માટે તમે અધ્યાત્મનો માર્ગ પકડો, તમે સદગુરુના શરણમાં જાઓ અને સદગુરુના શરણમાં જઈને જ્યારે તમે એ આત્મ તત્વને જાણશો, આત્મ તત્વને જાણીને પોતાના જીવનમાં ભજન કરશો તો અવશ્ય તમે આવું જીવન બનાવી શકશો. તો હું મારી વાણીને અહીંયા જ વિરામ આપું છું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.